સ્વાધ્યાય 2.1 પૂરું થયા પછી એ જ મેથડના આધારિત આપણે ટેક્સ્ટ બુકના 2 ઉદાહરણ સ્વયં પ્રયત્ન કરીશું. એમાં ઉદાહરણ 1 છે સાઇન ઇનવર્સ 1/√2ની મુખ્ય કિંમત મેળવી, અને ઉદાહરણ 2 છે કોટ ઇનવર્સ -1/√3 એની મુખ્ય કિંમત મેળવી. તો 2.1માં જે આપણે પ્રશ્નો સોલ્વ કર્યા, દાખલા કર્યા, એ પ્રમાણે આ 2 દાખલા થઈ જશે. અને ત્યાર પછીના સ્વાધ્યાય અને ચેપ્ટરને આગળ વધારતા પહેલાં થોડા આપણે સૂત્રો સમજી લઈએ. એમાં સૌપ્રથમ છે વ્યસ્ત સંખ્યાઓ માટે ત્રિકોણમિતિ પ્રતિવિધેયોના મૂલ્યો માટેના સૂત્રો. એનું રૂપાંતરણ કઈ રીતના છે એ આપણે જોઈએ. પહેલું છે કોસેક ઇનવર્સ એક્સ હોય તેનું રૂપાંતરણ થઈ જાય છે સાઇન ઇનવર્સ એક્સની સ્થાને થઈ જાય 1/x. જ્યાં અગાઉ આપણે કીધેલું એ પ્રમાણે એક્સ ક્યાં હોવો જોઈએ? જે તે વિધેયના પ્રદેશને અનુરૂપ. તો અહીંયા એક્સ કેવો હોવો જોઈએ? મોડ એક્સ ગ્રેટર દેન ઓર ઇક્વલ 1 આ શરતને પાલન કરનાર એ પ્રમાણે. એ જ પ્રમાણે સેક ઇનવર્સ એક્સ હશે, તેનું રૂપાંતરણ થઈ જશે કોસ ઇનવર્સ 1/xમાં. અહીંયા પણ એક્સ સેક ઇનવર્સના પ્રદેશને અનુરૂપ મોડ એક્સ ગ્રેટર દેન ઓર ઇક્વલ 1 થાય એ પ્રમાણે. કોટ ઇનવર્સ એક્સનું રૂપાંતરણ થઈ જશે ટેન ઇનવર્સ 1/x. અહીંયા કોટ ઇનવર્સનો પ્રદેશ આર છે, પરંતુ આરમાં રહેલી કિંમત 0 માટે 1/0 વ્યાખ્યાયિત નહીં થાય. એટલે 0થી અહીંયા પ્રદેશનું વિભાજન થયું છે. જો અહીંયા રહેલો એક્સ 0 કરતાં મોટો, એટલે કે એક્સ ગ્રેટર દેન 0 હોય, તો કોટ ઇનવર્સ એક્સનું રૂપાંતરણ આપણે ટેન ઇનવર્સ 1/xમાં કરીશું. પરંતુ જો આ એક્સ ઋણ હોય, એટલે કે એક્સ લેસ દેન 0 હોય, તો કોટ ઇનવર્સ એક્સનું રૂપાંતરણ ટેન ઇનવર્સ 1/x થશે જ, પરંતુ સાથે માઇનસ પાઈ, એટલે કે પાઈ બાદ થશે. તો આ 3 મુખ્ય વ્યસ્ત સંખ્યાઓ માટેના સૂત્રો છે. તેને અનુરૂપ આપણે બીજા 3 સૂત્રો મેળવી શકીએ છીએ. આ જે 3 સૂત્રો છે એના પરથી તારવી શકાય છે કે સાઇન ઇનવર્સ એક્સ હોય તો શું થઈ જશે? કોસેક ઇનવર્સ 1/x. અને આ એક્સ ક્યાં હોવો જોઈએ? તો સાઇન ઇનવર્સના પ્રદેશમાં. સાઇન ઇનવર્સનો પ્રદેશ છે મોડ એક્સ લેસ દેન ઓર ઇક્વલ 1. પણ અહીંયા ખાસ ધ્યાન રાખીશું કે આ શરતનું પાલન કરતા એક્સની એક કિંમત 0 એવી આવે છે, જે અહીંયા 1/0 અવ્યાખ્યાયિત થાય છે. એટલે સાઇન ઇનવર્સના પ્રદેશમાં રહેલો એક ઘટક x = 0 આ વેલ્યુ લઈને આ સૂત્રનું રૂપાંતરણ શક્ય બનશે નહીં. એ જ પ્રમાણે કોસ ઇનવર્સ એક્સનું પણ સેક ઇનવર્સ 1/x થઈ જાય. સાઇન ઇનવર્સ અને કોસ ઇનવર્સના પ્રદેશ સમાન છે. આ જ પ્રદેશને આપણે આમ પણ દર્શાવી શકીએ x બિલોંગ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ -1 થી 1 સિવાય કે 0. જે પ્રમાણે કોટ ઇનવર્સમાં ધન અને ઋણના 2 ઓપ્શન આવે છે, એ જ પ્રમાણે ટેનથી કોટ ઇનવર્સમાં જતાં અહીંયા પણ ધન અને ઋણ 2 ઓપ્શન આવે છે. અહીંયા તમે રિવર્સ જોઈ શકો છો. કોટ ઇનવર્સનું ટેન ઇનવર્સ થાય, તે જ પ્રમાણે ટેન ઇનવર્સનું કોટ ઇનવર્સ થાય. આ બંને ઘટકો એકબીજાના વ્યસ્ત રહેશે, જ્યાં એક્સ કેવો રહેશે? ધન. તો જો અહીંયા રહેલો એક્સ ધન હશે તો ટેન ઇનવર્સ એક્સનું કોટ ઇનવર્સ 1/x થઈ જશે, અને જો એક્સ ઋણ હશે તો ટેન ઇનવર્સ એક્સનું કોટ ઇનવર્સ 1/x થશે. આ પાઈ અહીંયા સામે જઈને અહીંયા પ્લસ પાઈ થશે. હવે આ જે કિંમતો આપણે જોઈ એ થોડી ઉદાહરણ લઈને હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. સાદા વિધેયમાં આપણે જોઈએ, માનો કે સાઇન થીટા બરાબર મારી પાસે વેલ્યુ છે એક્સ, તો થીટાની વેલ્યુ થઈ જશે સાઇન ઇનવર્સ એક્સ. હવે જો સાઇન થીટાની વેલ્યુ એક્સ હોય તો એને અનુરૂપ કોસેક થીટાની વેલ્યુ કેટલી થશે? 1/x. અહીંયા થીટાને કરતાં બનાવું તો કોસેક સામે આવીને આ થઈ જશે કોસેક ઇનવર્સ 1/x. તો આ બંને થઈ થીટાની કિંમત બંનેને સરખાવીએ તો સાઇન ઇનવર્સ એક્સ એની બરાબર થઈ જાય છે કોસેક ઇનવર્સ 1/x. અને આ જ પ્રમાણે જે 6 સૂત્રો જોયા છે એના સંબંધ સેટ થયેલા છે.
આપણે અત્યારે અહીંયા સમજાવ્યું સાઇન ઇન્વર્સ એક્સનું કોસેક ઇન્વર્સ 1/x કઈ થાય એ પ્રમાણે આ 3 અને આ 3. આ થઈ વાત વ્યસ્ત સંખ્યાઓ માટેના સૂત્રોની. હવે વાત કરીએ છીએ આપણે કોટી સંખ્યાઓ માટે ત્રિકોણમિતિ પ્રતિવિધેયના મૂલ્યોના સૂત્રો. કોટી સંખ્યાઓ માટે કોટિકોણ, જે બે ખૂણાના માપનો સરવાળો ને હોય એને આપણે કોટિકોણ કહે છે. એ શબ્દને ધ્યાનમાં રાખીશું. તો સાઇન ઇન્વર્સ અને કોસ ઇન્વર્સ એ બંનેનો સરવાળો π/2 રહેશે. જ્યાં ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એ કે અહીંયા રહેલી બંને કિંમતો સમાન હોવી જોઈએ. એક્સ અને એક્સ જે પણ હોય તે બંને સમાન હોવી જોઈએ અને બંને કિંમતો બંને વિધેયના સામાન્ય પ્રદેશ |x ≤ 1 એ શરતને અનુરૂપ હોવી જોઈએ. આ જ પ્રમાણે કોસેક ઇન્વર્સ અને સેક ઇન્વર્સનો સરવાળો π/2 થાય છે. શરત એની જ કે બંને કિંમતો સમાન હોવી જોઈએ અને આ એક્સ બંનેના સામાન્ય પ્રદેશ |x ≥ 1 એનું સમાધાન કરે એ પ્રકારે હોવા જોઈએ. ત્યારબાદ tan ઇન્વર્સ એક્સ અને cot ઇન્વર્સ એક્સ એ બંનેનો સરવાળો થાય છે π/2. અહીંયા પણ એ જ શરત, બંને એક્સ સમાન હોવા જોઈએ અને એક્સ એ બંનેના સામાન્ય પ્રદેશ આરમાં હોવા જોઈએ. હવે આ સૂત્ર π/2 કઈ રીતના આપે છે એ આપણે સમજીએ. આપણે અગાઉ અભ્યાસ કર્યા કોટી વિધેયો માટેના સૂત્રોમાં સાઇન π/2 માઇનસ થીટા એ કેટલો થાય? કોસ થીટા થઈ જાય. માનો કે આ બંને સમાન મૂલ્ય એક્સ છે તો સૌપ્રથમ અહીંયા કોસ થીટાને આપણે સરખાવી દઈએ તો કોસ થીટા બરાબર એક્સ થઈ ગયો. અહીંયા આપણે થીટાને કરતા બનાવીએ તો આ મૂલ્ય થઈ જાય છે કોસ ઇન્વર્સ એક્સ. ત્યારબાદ બીજી સરખામણી આપણે અહીંયા લઈએ, સાઇન π/2 માઇનસ થીટા એની કિંમત એક્સ થાય. અહીંયા આપણે આ થીટા π/2 માઇનસ થીટાને કરતા બનાવીએ તો આ સાઇન સામે જઈને અહીંયા સાઇન ઇન્વર્સ એક્સ બનાવશે. આ π/2 આ સાઇન ઇન્વર્સ એક્સ, આ થીટા સામે જાય છે પ્લસ થીટા થાય છે અને આ π/2 આ સાઇન ઇન્વર્સ એક્સ અને થીટાની વેલ્યુ અહીંથી આપણે લાવીએ થીટા બરાબર કોસ ઇન્વર્સ એક્સ તો આપણું અહીંયા પહેલું સૂત્ર સાબિત થાય છે કે સાઇન ઇન્વર્સ એક્સ વત્તા કોસ ઇન્વર્સ એક્સ આ જવાબ π/2 થાય. આ જ પ્રમાણે સાઇનનો જેમ કોટી વિધેય કોસ છે એ પ્રમાણે કોસેકનો સેક છે તો કોસેક ઇન્વર્સ વત્તા સેક ઇન્વર્સ એ π/2 થાય અને જેમ સાઇનનો કોસ કોટી વિધેય છે એ પ્રમાણે ટેનનો કોટી વિધેય કોટ છે તો tan ઇન્વર્સ એક્સ વત્તા કોટ ઇન્વર્સ એક્સ એ π/2 થશે. પછીનું સૂત્ર જોઈએ આપણે પ્રતિવિધેયોના સરવાળા બાદબાકી માટેના સૂત્રો. અહીંયા જે ખાસ શરત છે ધ્યાન રાખજો કે આ સૂત્રમાં વપરાયેલા એક્સ અને વાય બંને 0 કરતાં મોટા એટલે કે ધન છે. પહેલું સૂત્ર tan ઇન્વર્સ એક્સ વત્તા tan ઇન્વર્સ વાય. આ સરવાળો 3 અલગ અલગ જવાબોમાં રૂપાંતરિત છે. એ 3 અલગ અલગ જવાબ અહીંયા એક્સ અને વાયના ગુણાકારની કિંમતને અનુરૂપ છે. એક્સ વાયનો ગુણાકાર 1 કરતાં નાનો, 1 કરતાં મોટો અને એક્ઝેક્ટ 1. ત્યારે કયા જવાબ કેવા પ્રકારે લખવા એ જોઈએ. tan ઇન્વર્સ એક્સ વત્તા tan ઇન્વર્સ વાય એ થઈ જાય છે tan ઇન્વર્સ એક્સ વત્તા વાય છેદમાં 1 માઇનસ એક્સ વાય, જ્યાં આ એક્સ વાયનો ગુણાકાર એ કેવો હોવો જોઈએ? 1 કરતાં નાનો. તો આ બંનેનો જવાબ આ પ્રમાણે થાય છે. આ જવાબ આપણને કઈ રીતે મળે એ આપણે સમજીએ. ધારો કે tan ઇન્વર્સ એક્સ એની બરાબર આલ્ફા છે તો અહીંયા આપણને એક્સની કિંમત થઈ જશે tan આલ્ફા. એ જ પ્રમાણે tan ઇન્વર્સ વાય એની કિંમત ધારો કે બીટા છે તો અહીંયા વાય થઈ જશે tan બીટા. હવે tan આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર આપણે લખીએ તો આ સૂત્ર છે tan આલ્ફા
વત્તા ટેન બીટા અપોન 1 માઇનસ ટેન આલ્ફા ઇન્ટુ ટેન બીટા. ટેન આલ્ફાની કિંમત ટેન આલ્ફા બરાબર એક્સ એ મૂકી દઈએ. ટેન બીટાની કિંમત વાય એ આવી ગઈ. 1 માઇનસ ટેન આલ્ફા એટલે એક્સ અને ટેન બીટા એટલે વાય. આ કિંમત થઈ ટેન આલ્ફા પ્લસ બીટાની. અહીંયા આલ્ફા પ્લસ બીટા કરતાં બનાવું, આ ટેન સામે જશે, ટેન વર્સ એક્સ પ્લસ વાય અપોન 1 માઇનસ એક્સ વાય. અહીંયા આલ્ફા એટલે ટેન વર્સ એક્સ, બીટા ટેન વર્સ વાય, અને એ મૂલ્ય થઈ ગયું આપણી પાસે ટેન વર્સ એક્સ પ્લસ વાય અપોન 1 માઇનસ એક્સ વાય. એટલે આ પ્રમાણે પહેલું સૂત્ર આપણે મેળવી શકીએ છીએ. હવે જે બીજી બે પરિસ્થિતિ છે એમાં ફક્ત એક્સ વાયના ગુણાકારને ધ્યાનમાં રાખીને જવાબ આપણે લખેલા છે. જો આ ગુણાકાર એક્સ વાય એક કરતાં મોટો હોય તો જવાબ આનો આ જ છે, ટેન વર્સ એક્સ પ્લસ વાય અપોન 1 માઇનસ એક્સ વાય, ખાલી આગળ પાઈ પ્લસ થાય છે. જો એક્સ અને વાયનો ગુણાકાર 1 હોય એટલે કે એક્સ અને વાય બંને એકબીજાના વ્યસ્ત હોય તો આ બંનેનો સરવાળો π/2 થઈ જાય છે. તો બંને એક્સ અને વાય એકબીજાના વ્યસ્ત હોય ત્યારે આ જવાબ π/2 કઈ રીતે થાય છે એ આપણે સમજીએ. એક્સ અને વાય એકબીજાના વ્યસ્ત હોય ત્યારે આ જવાબ π/2 કઈ રીતે થાય છે એ આપણે સમજીએ. એક્સ અને વાય એકબીજાના વ્યસ્ત છે એટલે કે એક્સ અને વાયનો ગુણાકાર 1 છે. તો સૂત્ર આપણું છે ટેન વર્સ એક્સ વત્તા ટેન વર્સ વાય. આ ટેન વર્સ એક્સ, વાય બરાબર અહીંયા આપણે 1/x લખી શકીએ છીએ. ત્યાં ટેન વર્સ અને વાય જગ્યાએ આવી ગયો 1/x. અહીંયા સૂત્રમાં શરૂઆતમાં જ આપણે અગાઉ જોયેલું છે કે એક્સ અને વાય બંને કેવા છે? ધન. તો જો એક્સ ધન હોય તો એનો વ્યસ્ત 1/x પણ ધન જ છે. તો ટેન ઇનવર્સ 1/x એનું રૂપાંતરણ થઈ જશે કોટ ઇનવર્સ એક્સ. જે આપણે વ્યસ્ત સંખ્યાઓ માટેના સૂત્ર જોયા ત્યાંથી આપણે જોઈ શકાય છે કે ટેન ઇનવર્સ 1/xનું રૂપાંતરણ થઈ જાય છે કોટ ઇનવર્સ એક્સ, જ્યાં એક્સ ધન હોય ત્યારે. એ અનુરૂપ આપણે અહીંયા ટેન ઇનવર્સ 1/xનું રૂપાંતરણ કર્યું કોટ ઇનવર્સ એક્સ. એના પછી આપણે કોટી વિધિના સૂત્રો જોયા. વ્યસ્ત સંખ્યાઓ પછીના જે કોટી સંખ્યાઓ માટેના સૂત્રો જોયા કે ટેન ઇનવર્સ વત્તા કોટ ઇનવર્સ π/2 થઈ જાય જો બંને એક સમાન હોય. તો અહીંયા આપણે બંને એક સમાન છે, આ ટેન ઇનવર્સ વત્તા કોટ ઇનવર્સ છે એટલે આ જવાબ થઈ જાય છે π/2. એટલે જ્યારે એક્સ અને વાયનો ગુણાકાર 1 હોય ત્યારે ટેન ઇનવર્સ એક્સ વત્તા ટેન ઇનવર્સ π/2 આપણને આ પ્રકારે મળે છે. એટલે આ થઈ વાત ટેન ઇનવર્સના સરવાળાના સૂત્રની વાત. ટેન ઇનવર્સના સરવાળાના સૂત્રમાં આપણી પાસે અહીંયા 3 ઓપ્શન રહ્યા. જ્યારે બાદ બાકીનું સૂત્ર એમાં કોઈ શરત નથી. ટેન ઇનવર્સ એક્સ માઇનસ ટેન ઇનવર્સ વાય એ થઈ જાય છે ટેન ઇનવર્સ એક્સ માઇનસ વાય અપોન 1 પ્લસ એક્સ વાય. અહીંયા જેમ સરવાળામાં 3 ઓપ્શન છે એવા કોઈ 3 ઓપ્શન છે નહીં, ફક્ત એક જ ઓપ્શન, અને આ યાદ રાખીશું. અને જે પ્રમાણે આપણે ટેન આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર લઈને એ પહેલું સૂત્ર સાબિત કર્યું હતું એ જ પ્રમાણે ટેન આલ્ફા માઇનસ બીટાનું સૂત્ર લઈને આ સૂત્ર આપણે મેળવી શકીએ છીએ.